નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં ને? નીલમાધવ શાળા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમ ધોરણ 1માં વિષય અંગ્રેજી ભણીશું. તો તેમાં છે અંગ્રેજીમાં આપણે આલ્ફાબેટ આઈ શીખીશું. અગાઉના વિડીયોમાં બાળમિત્રો આપણે એચ સુધી શીખી ગયા છીએ. તો ચલો અંગ્રેજીની ચોપડીમાં આલ્ફાબેટ આઈ કાઢો જોઈએ અને દરેક બાળમિત્રોનું ધ્યાન અહીંયા. ચલો અહીંયા લખ્યું છે આઈ. આઈનો ગુજરાતી ઉચ્ચાર થશે ઈ. શું થશે બાળમિત્રો? ઈ. અહીંયા આપણને 1, 2, 3 એમ એરોસ બતાવેલા છે બાળમિત્રો. તો દરેક બાળમિત્રોએ એરો આપ્યો એ પ્રમાણે પૂરવાનું છે, લાઇનિંગ જોડવાની છે. અહીંયા આઈ પર આપેલો છે તો અહીંયા લીટી કરવાની, અહીંયા 2, પછી આમ 3, આ રીતે તમારે જોડવાનું છે બાળમિત્રો. આવડશે ને? આઈ ફોર ઇન્ડિયા, આઈ ફોર ઇગ્લુ, આઈ ફોર ઇન્સેક્ટ. ચલો હવે અહીંયા નીચે જે સ્પેલિંગ આપ્યા છે બાળમિત્રો એ મારી સાથે બોલો જોઈએ. INDIA, INDIA. ઇન્ડિયા એટલે ભારત. IGLOO, IGLOO. ઇગ્લુ એટલે ઇગ્લુ. INSECT, INSECT. ઇન્સેક્ટ એટલે જીવજંતુ, ઇન્સેક્ટ એટલે જીવજંતુ. તો આ સ્પેલિંગ છે બાળમિત્રો આપણે બોલવાના છે અને લખવાના પણ છે. શેમાં? તો કે ઘરકામની બુકમાં. બરોબર ને બાળમિત્રો? હવે આ સ્પેલિંગ તમે લખતા જજો અને બોલતા પણ જજો. અહીંયા આપણને કેપિટલ આઈ આપ્યો છે, એટલે કે પહેલી ABCDનો આઈ આપ્યો છે. એનો ગુજરાતી ઉચ્ચાર થશે ઈ. બરોબર? હવે અહીંયા આપણે નીચે બોક્સ આપ્યું છે બાળમિત્રો. તો ત્યાં તમારે આઈ બનાવવાના છે. બરોબર? આઈ પાડવાના છે, કેપિટલ આઈ. તો અહીંયા તમારે બધે જ કેપિટલ આઈ લખવાનો છે બાળમિત્રો. અહીંયા કેપિટલ આઈ લખતા જવાનું છે. આઈ લખતું જવાનું અને બોલતું જવાનું. પહેલી 3 લીટીમાં કેપિટલ આઈ તમારે લખવાનો છે બાળમિત્રો. બરોબર ને? અને ઉપરના આઈના સ્પેલિંગ આપ્યા છે એ પણ તમારે લખવાના છે. હવે નીચેનું પેજમાં આપણે નીચે જોવાનું છે. આ જ પેજમાં દરેકનું ધ્યાન અહીંયા બાળમિત્રો. અહીંયા આપ્યો છે આઈ, પણ અહીંયા કેવો આઈ આપ્યો બાળમિત્રો? તો કે સ્મોલ આઈ આપ્યો. કેવો છે? સ્મોલ, એટલે કે બીજી ABCDનો આઈ. તો આનો ગુજરાતી ઉચ્ચાર શું થશે? આનો ગુજરાતી ઉચ્ચાર પણ ઈ થશે. આને અહીંયા 1 આપેલા છે તો આ રીતે, પછી અહીંયા મીંડું કરવાનું છે. 2 આપ્યું ને બાળમિત્રો, ત્યાં તમારે મીંડું કરવાનું. આ રીતે આઈ કરવાનો છે. આ કયો આઈ બન્યો બાળમિત્રો? સ્મોલ આઈ. અહીંયા આપણને આઈના થોડાક સ્પેલિંગ આપેલા છે તો આ સ્પેલિંગ આપણે જોઈશું. આઈ ફોર ઇંક, ઇંક એટલે શાઈ. આઈ ફોર ઇવાન, ઇવાના એટલે પાટલો, પાટલાખો. આઈ ફોર ઇવાના એટલે પાટલાખો. આઈ ફોર ઇલ એટલે બીમાર. ચલો આપણે મારી સાથે સ્પેલિંગ બોલો જોઈએ બાળમિત્રો. INK, ઇંક એટલે શાહી. INK, ઇંક એટલે શાહી. IGUANA, ઇવાના એટલે પાટલાઘો, ઇવાના એટલે પાટલાઘો. ILL, ઇલ એટલે બીમાર. ILL, ઇલ એટલે બીમાર. હવે અહીંયા આપણે સ્મોલ આઈ બનાવવાનો છે, એટલે કે બીજી ABCDનો. તો આ આઈ છે એ બાળમિત્રો આપણે વચ્ચેની 2 લીટી આવે ને,
એમાં જ તમારે નાના અક્ષરે લખવાનું છે, વચ્ચેની 2 જ લીટીમાં, બરાબર. મીંડું છે બાળમિત્રો એ ઉપરની લીટીમાં જશે, આઈ છે એ ખાલી તમારે વચ્ચેની 2 લીટીમાં પાડવાનો છે, બરાબર. વચ્ચેની 2 લીટીમાં તમારે આઈ પાડવાનો છે બાળમિત્રો. તો હવે આવડશે ને? તો આ બધા સ્પેલિંગ તમારે લખવાના છે, ઘરકામની બુકમાં પાકા કરવાના છે, આખું પેજ, અને સુંદર અક્ષરે સ્પેલિંગ બોલતા જવાના અને લખતા જવાના. નમસ્તે, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ.